Dear friends, in Gujarat and in India. Last week, I had a brief message for loved ones in India on corona crisis. I urge everyone to take care of them because the situation is not as good as we had expected. So today I thought we could have a brief chat with Dr. Dinkar Trivedi, my personal friend, cardiologist, with deep understanding of coronavirus and implications, because in his hospitals in Chicago, he gets hundreds of patients every day. Dr. Trivedi was born in Gujarat, studied in Gujarat, and has been practicing in America for over 3-4 decades. Dr. Dinkar Bhai Trivedi, good to have you with us. Thank you, Sam. Bhaiyo, Dinkar Bhai, ane hun aaje aapni saathe thodu Gujarati ma, thodu English ma. कोरोना क्राइसिस ऊपर बात करसु गया वक्ते में आपने कहू हतु के कोरोना क्राइसिस इज नाउ अफेक्टिंग लार्ज नंबर ऑफ पीपल इन इंडिया आई गेट एवरी डे 5 to 10 कॉल्स फ्रॉम इंडिया फ्रॉम फ्रेंड्स एंड फैमिली हु आर अफेक्टेड एंड टुडे वी विल ट्राई टू अंडरस्टैंड फ्रॉम दिनकर भाई What is that we need to do? Get a little better knowledge on the virus briefly, and what should be done? There's nothing to be scared of. Let us not panic. We have to do best in the situation we are in, and we can deal with it. That's the bottom line. And I want to bring expert like Dinkar Bhai to you to understand this little better. Dinkar Bhai, can you tell us a little bit about the virus first and then the concerns you have, experiences you are hearing about from India, because I know you are constantly connected with them. Thank you. So Satu Bhai, gaya February 2020, I was in India for a wedding. Ame pacha auda tha. Apna Himanshu Bhai Vyas mari jode plane ma hata. दिल्ली एरपोर्ट पर मैं कोई अपने हिमांश भाई मास्क पहरी लीए कारण के कोरोना की शुरुआत थी गई है पण ए वक्ते तो अवेरनेस इंडिया में तो थी ज नहीं अने अमेरिका में भी कोई अवेरनेस नहीं एटले मार्च में अमे पाछा आव्या त्यारे पछी शुरुआत थी अने अत्यारे अमेरिका में थर्ड सर्ज चाली रही है इंडिया में भी सर्जिस आती रहे छे एटले कोरोनाए आखा वर्ल्ड नो स्ट्रक्चर बदली नाख्यू छे नहीं तो तमे वधारे जाणो छो मारा करते पण पर्टिक्युलरली आ वायरस माटे आई थिंक देर आर टू आस्पेक्ट्स के एक आस्पेक्ट छे के वायरल आस्पेक्ट बे वायरस नी फिजियोलॉजी शू छे केनी ट्रीटमेंट शू छे विच आई केन टॉक अ लिटल बिट अबाउट बट द मोस्ट इम्पोर्टंट आस्पेक्ट ऑफ दिस डिसीज के वायरस इज अ ह्यूमन बिहेवियर एस्पेक्ट एंड यू कैन फोकस लिल मोर ऑन दिस ह्यूमन बिहेवियर एस्पेक्ट એટલે જ્યાં સુધી વાયરલ ફેક્ટર્સ અને હ્યુમન બિહેવિયરલ ફેક્ટર્સ એ બંને આપણે કંટ્રોલ નહીં કરીએ ત્યાં સુધી આ વાયરસનો કંટ્રોલ કરવો ઘણો ડિફિકલ્ટ થઈ જશે વાયરસ ફેક્ટરોમાં કે ભાઈ વાયરસ શું છે વાયરસ કેમ સ્પ્રેડ થાય છે વાયરસની શું ટ્રીટમેન્ટ છે એ બધા ઇશ્યુઝ આવે છે હવે અત્યાર સુધી અનફોર્ચ્યુનેટલી આપણી જોડે આ કોરોના વાયરસની પેનિસિલિન આવી નથી હજુ દાખલા તરીકે બેક્ટેરિયલ ઇન્ફેક્શન માટે પેનિસિલિન શોધાયું તો આખું પિક્ચર ચેન્જ થઈ ગયું બેક્ટેરિયલ ઇન્ફેક્શન સામે
જેમ દવા છે એમ વાયરસ સાથે અત્યારે કોઈ સ્પેસિફિક એવી વાયરિસાઇડલ દવા જે કહે છે એવી છે નહીં. પણ ડુ યુ સી અ ડે, ડુ યુ સી અ ડે દિનકરભાઈ વેર સમબડી વિલ કમ અપ વિથ અ વેક્સિન ફોર વાયરસ વિચ ઇઝ જેનેરિક ફોર એવરી વાયરસ? એટલે અત્યારે પ્રયત્નો ચાલે છે. હમણાં જ આપણે 60 મિનિટ્સ પ્રોગ્રામમાં એક વાયરસ રિસર્ચરે એવી વેક્સિન બનાવવાની વાત કરી છે કે જે વિલ બી ઇફેક્ટિવ અગેન્સ્ટ ઓલ ધ વાયરસીસ, નોટ જસ્ટ કોરોના વાયરસીસ. પણ એ સાયન્સને હજુ પ્રેક્ટિસમાં આવતા આવતા તો બીજા કદાચ 2-5 વર્ષ નીકળી જશે. એટલે અત્યારે આપણી સામે જે ઇમિડિયેટ પ્રોબ્લેમ છે એને કરી રીતે સોલ્વ કરવો એ મુખ્ય મુદ્દો છે. અને વેક્સિન માટે તમે વેક્સિનની વાત કરી તો હું જરા વેક્સિન માટે એક શબ્દ બે શબ્દ કહી દઉં કે મારી ઓફિસમાં જ્યારે પેશન્ટો આવે છે તો અત્યાર સુધી આજની તારીખમાં 20-40% લોકો એવા છે કે જે વેક્સિન અવેલેબલ છે છતાં પણ લેવા માંગતા નથી. That's a behavioral issue. Yeah. Behavioral issue, right. Right. એટલે મારો એ લોકોને એક જ જવાબ હોય છે કે અત્યાર સુધીમાં છેલ્લા 1 વર્ષમાં જે જે પેશન્ટો અમે જોયા છે તો મારે એક 94 વર્ષની ભાઈ હતી, 94 years old, જેને કોરોના થયો અને 2 દિવસમાં ઘરે ગઈ, અને એક 48 વર્ષનો માણસ હતો જે 5 દિવસમાં મરી ગયો. એટલે મુદ્દો એ છે કે કોરોનાની ઇફેક્ટ કઈ રીતે થશે. કદાચ તમે એસિમ્પટોમેટિક બી હો, કદાચ તમને થોડોક તાવ આવે ને મટી જાય, અથવા તમે વેન્ટિલેટર ઉપર જાઓ ને ખરાબ પરિણામ બી આવે, એ કહેવું બહુ મુશ્કેલ છે. એટલે કોઈ માણસ કે કોઈ દર્દીને સામે જોઈ કે એને તપાસીને તમે પ્રિડિક્ટ નથી કરી શકતા કે એનો કોરોનાનો રિસ્પોન્સ કેવો આવશે. વેક્સિનથી ફાયદો એટલો છે કે જો વેક્સિન તમે લેશો તો એટલીસ્ટ તમે વેન્ટિલેટર ઉપર નહીં જાઓ, મોર્ટાલિટીનો બેનિફિટ છે. એટલે અગત્યની વસ્તુ એ છે કે વેક્સિન લેવાથી તમે ડિસીઝને કંટ્રોલ કરી. Yeah, go ahead. ડિસીઝને તમે કંટ્રોલ કરી શકશો અને એ જરૂરી છે, કારણ કે મુખ્ય ઇશ્યુ કોરોના માઇલ્ડલી સિમ્પટોમેટિક કે સિમ્પટોમેટિક હોય તો વાંધો નથી શરદીની જેમ, પણ વેન્ટિલેટર અને રેસ્પિરેટર એ ઇશ્યુ જરા મોટો છે. એટલે વેક્સિન બહુ અગત્યની છે. બધા લોકોએ સમજવાની જરૂર છે કે વેક્સિન લેવાથી ડિસીઝની સિવિયરિટી ઘટે છે અને રેસ્પિરેટર ઉપર જવાના ચાન્સીસ ઓછા થઈ જાય છે. એટલે જનરલ પબ્લિક માટે આ મેસેજ આઈ થિંક વધારે સ્પ્રેડ કરવાની જરૂર છે. હવે વેક્સિન લઈ લો. હા, હવે ક્વેશ્ચન સામે એ આવશે કે જેમ અહીંયા આવે છે એમ ત્યાં પણ છે કે ભાઈ વેક્સિનની સાઈડ ઇફેક્ટનું શું? હું વેક્સિન લઉં અને મને કોઈ ખરાબ સાઈડ ઇફેક્ટ આવે એના કરતા અત્યારે તો મને કંઈ નથી, વાય શુડ આઈ ટેક અ વેક્સિન? એટલે એ પ્રશ્ન અત્યારે થોડોક વધારે સિરિયસ થઈ ગયો છે, કારણ કે એસ્ટ્રાઝેનેકા અને જોન્સન જોન્સન બંને વેક્સિનના થોડાક સાઈડ ઇફેક્ટ્સ બ્લડ ક્લોટ્સના છે. તો એ માટે સમજવાની જરૂર તો એ છે કે પહેલા પહેલું કે આ વેક્સિન છેલ્લા 1 વર્ષમાં જ શોધાઈ અને અત્યાર સુધીમાં મિલિયન્સ ઓફ ડોઝીસ આપવામાં આવ્યા છે. અમેરિકામાં 80 મિલિયન્સ ઉપર ડોઝીસ ઓલરેડી ડિસ્ટ્રીબ્યુટ થયા છે. કોઈ બી વેક્સિનના જો આટલા ડોઝીસ થાય તો સાઈડ ઇફેક્ટ આવવાની જ છે. અનફોર્ચ્યુનેટલી જેને સાઈડ ઇફેક્ટ આવે એના માટે તો ઇટ ઇઝ 100%, પણ હવે એ પ્રિડિક્ટ કરવું મુશ્કેલ છે. અને It right. is one in a million આ બ્લડ ક્લોટ માટે કહે છે. That's good. Yeah. Yeah. એટલે સાઈડ ઇફેક્ટ્સ મિનિમમ છે અને બેનિફિટ્સ ઘણા છે. એટલે વેક્સિન તો જો મળતી હોય તો લઈ લેવી ઘણી સારી છે. અને વોટ અબાઉટ રેમડેસિવિર? જોઉં છું કે લોકોની ત્યાં લાઈનો લાગી હોય છે ઇન્ડિયામાં.
is it important for people to go get medicine on their own, or it is better for them to just, you know, leave it to the doctor? I think મેં પહેલા કહ્યું એમ કે કોરોનાની પેનિસિલિન હજુ શોધાઈ નથી. આ બધી દવાઓ છે જે અવેલેબલ છે એની ઇફેક્ટ સાધારણ છે, એટલે હું તો એમ કહીશ કે ત્યાં લોકલ ડોક્ટર્સ કે જે એક્સપર્ટ છે કે જે લોકોએ ઘણા પેશન્ટો ટ્રીટ કર્યા છે એમની સલાહ લઈ અને એ પ્રમાણે કરવું જોઈએ. જાતે તો ટ્રીટમેન્ટ થાય જ નહીં. Right. પણ જો તમારા લોકલ ફિઝિશિયન્સ, ધેર આર ગુડ ડોક્ટર્સ, વી હેવ ટુ લિસન ટુ ધેમ, વી હેવ ટુ યુ નો થેન્ક ધેમ, એન્ડ ધે આર ઓલ વર્કિંગ વેરી હાર્ડ. આઈ નો સમ પીપલ આર નોટ ઇવન હેવિંગ ટાઈમ ટુ સ્લીપ બીકોઝ સિસ્ટમ ઇઝ ઓવરલોડેડ. સો વી મસ્ટ રિયલી લિસન ટુ ધેમ, ટેક ધેર એડવાઇસ. આઈ એગ્રી વિથ યુ. એટલે વેક્સિન નો બીજો ઇસ્યુ એ છે, અગત્યનો ઇસ્યુ, કે વેક્સિન તમે લો, એના બે ડોઝ લો, પછી બે વીક પછી બેનિફિટ શરૂ થતા હોય છે, કમ્પ્લીટ બેનિફિટ. એટલે અત્યારે જે પરિસ્થિતિમાં ઇન્ડિયા છે કે આટલો બધો રોગચાળો છે એકદમ, તો વેક્સિન ઇઝ નોટ ધ ઇમિડિયેટ સોલ્યુશન. ઇટ વુડ હેલ્પ લોંગ ટર્મ, પણ અત્યારે ઇમિડિયેટ સોલ્યુશન ઇઝ ધ બિહેવિયર ઇસ્યુ. સો આઈ વોન્ટ યુ ટુ સે અ ફ્યુ વર્ડ્સ અબાઉટ હ્યુમન બિહેવિયર. Okay. I believe, based on my personal experience, the best approach is ke shanti thi ghar ma baiso, bahar na jao, koi ne malvani zarurat nathi, socialize thavani zarur nathi, party ma na jao, mandir masjid ma na jao thodo vakat, ghare baisi isolate yourself. E thodi agri vastu che, પણ એ કરવાની બહુ જ જરૂર છે. સેકન્ડ થિંગ ઇઝ માસ્ક પહેરો. ઘણી વખત ઘરમાં એક જણને થયો હોય અને ઇટ ઇઝ ડિફિકલ્ટ ઇન ઇન્ડિયા ટુ આઇસોલેટ ધેટ પર્સન, કારણ કે ઘરમાં બે રૂમ હોય અને પાંચ જણા આવે, એક જણે કેવી રીતે આઇસોલેટ કરો? સો ધેટ ઇઝ ઓલ્સો એ ચેલેન્જ. એટલે બિહેવિયરલ ઇસ્યુમાં એકોર્ડિંગ ટુ મી મેઇન થિંગ ઇઝ બી એક્સ્ટ્રા એક્સ્ટ્રા કેરફુલ. Mask, wash your hands, isolate yourself. Don't go out, don't meet people. અત્યારે જે ઇલેક્શન થયા અને કુંભ મેલો થયો, that was a super spreader activity. સાચી વાત. મારી દ્રષ્ટિએ ઇલેક્શન 6 મહિના મળા કર્યા હોત, કાંઈ વાંધો ના આવત. કે કુંભમેળામાં એવું કહ્યું હોત કે બે જે અખાડાના હેડ છે એ લોકો ખાલી આવી શકે સિમ્બોલિકલી, બાકી બધા બેસી રહે ઘરે. પણ હવે આમાં તો એવું છે કે પીપલ થોટ રિલિજન ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ ધેન સાયન્સ. એટલે કોઈ બી એવું કહ્યું કે ગંગામાં ના આવે એટલે કોરોના વાયરસ આવે જ નહીં. એટલે બિહેવિયરલ ઇસ્યુમાં ઓલ્સો માનતા જે છે આપણી, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. સાયન્સમાં માનતા થાવ. જો સાયન્ટિફિક રીતે વિચારો, ડોક્ટરનું સાંભળો, તો યુ આર બેટર ઓફ ધેન સ્વામીજીનું સાંભળો. ઓકે, ટુ મી આ બિહેવિયરલ ઇશ્યુ છે. હવે તમે શું કહો છો આમાં? ના, આ બહુ અગત્યનો ઇશ્યુ છે, કારણ કે એ વર્લ્ડ ઓવર છે. એવું નથી કે ઇન્ડિયામાં જ માણસો છે કે જેમની બિહેવિયર ઇનએપ્રોપ્રિએટ હોય છે. આગળ અમેરિકામાં બી તમે જુઓ જ, લોકો માસ્ક ફૂટબોલ ગેમ જોવા જાય છે ને, ફૂટબોલ ગેમ જોવા જાય, પાર્ટીઓ કરે છે. હા, એટલે એ ફંડામેન્ટલી હ્યુમન ઇસ્યુ છે, હ્યુમન સાયકોલોજીનો ઇસ્યુ છે, ડિસિપ્લિનનો ઇસ્યુ છે. આ જેટલા જેટલા ઓથોરિટેરિયન કન્ટ્રીઝ છે તમે જુઓ, ત્યાં ડિસિપ્લિન થોડું વધારે છે અને ડેમોક્રેટિક કન્ટ્રીમાં ડિસિપ્લિન થોડું ઓછું છે. સો ઇફ યુ લુક એટ ધી ગ્લોબલ સ્પ્રેડ, યુ વિલ ફાઇન્ડ ધેટ ડેમોક્રેટિક કન્ટ્રીઝ હેવ મોર સ્પ્રેડ એન્ડ ઓથોરિટેરિયન કન્ટ્રીઝ હેવ બીન એબલ ટુ કન્ટેઇન ઇટ. It has to do with discipline. Yeah. અને એ ડિસિપ્લિન કેળવવી ઘણી જ અગત્યની છે, કારણ કે અત્યારે મેં કહ્યું એમ કોઈ દવા એવી છે નહીં. એટલે કોરોના જો તમારે પ્રિવેન્ટ કરવું હોય તો એક જ રસ્તો છે કે બસ વાયરસથી તમે દૂર રહો.
जो वायरस तमारी नजीक आवशे तो डेफिनेटली तमने इन्फेक्ट करशे, कारण के इंडिया में जे अत्यारे डबल म्यूटेशन कहे छे स्ट्रेन नो, ए घणो इन्फेक्शियस छे अने यंग माणसोने भी इफेक्ट करे छे अने मोर्टालिटी भी घणी छे। एटले आ वखते जरा भी असावधानता राखवानी जरूर नथी, अत्यारे आ समय छे जे बहु ज अगत्यनो छे। नेक्स्ट एटलीस्ट 4 to 6 weeks गवर्नमेंट लॉकडाउन करे के ना करे पण तमे जाते पोते लॉकडाउन करी नाखो, हूँ तो एटलू ज कहीश लोको। गुड, पण एज ए डॉक्टर इन अमेरिका विथ डीप रूट्स एंड कनेक्शन्स एंड इमोशंस फॉर ऑल अवर गुजराती पीपल एंड पीपल इन इंडिया, व्हाट वुड बी योर एडवाइस टू एवरीबॉडी? એટલે આપણે વાત થઈ એ પ્રમાણે કોરોનાના નંબર્સ તો અત્યારે વધી જ રહ્યા છે, અત્યારે જે સર્જ છે એક દિવસમાં તો મટી નથી જવાની, નેક્સ્ટ સેવરલ વીક સુધી આ નંબર વધતા જ રહેશે। એટલે અત્યારનો સમય બહુ જ અગત્યનો સમય છે, નેક્સ્ટ 4 to 6 weeks કે નેક્સ્ટ 2 months એ જો આપણે થોડું કાળજી રાખીશું અને જો કંટ્રોલ કરીશું અને જો આ સર્જ ડાઉન થઈ જશે તો પછી બધાને વેક્સિન મળવાનો બી ચાન્સ મળશે, અથવા વેક્સિનની ઇફેક્ટિવનેસ બી થશે અને ફ્યુચરમાં ફાયદો થશે। પણ જો આ 4-6 weeks 8 weeks આપણે જો થોડી ગેરકાળજી રાખીશું તો મને લાગે છે કે નંબર્સ આર સ્ટેગરિંગ અને ક્યાં જઈને અટકશે તો કહેવું બહુ મુશ્કેલ છે। સો દેટ્સ યુ થિંક કે 2 મહિના બહુ જ વધારે કાળજી રાખવાની જરૂર છે, અને કાળજીમાં આઇસોલેટ, વેર માસ્ક, સ્ટે હોમ એન્ડ વોટ અબાઉટ ટેકિંગ મેડિસિન? ગેટ વેક્સિન અને મેડિસિન્સ, ડોન્ટ પેનિક, યુ સેડ ડોન્ટ પેનિક। પેનિક તો બહુ જ અગત્યનું છે, કારણ કે અલ્ટિમેટલી જે હિલિંગ પ્રોસેસ છે બોડીનો એમાં માઇન્ડને ઘણો ઇમ્પોર્ટન્ટ રોલ હોય છે, અને યુ આર અ લિવિંગ એક્ઝામ્પલ ઓફ ઇટ કે યુ હેવ બીન થ્રુ સો મેની સર્જરીઝ એન્ડ એવરી ટાઈમ આઈ હેવ ટ્રીટેડ યુ આઈ કેન ટેલ દેટ યુ હેવ અ પોઝિટિવ એટીટ્યુડ કે ઇટ્સ ગોઈંગ ટુ બી ઓલ રાઈટ। એટલે એ બી બિહેવિયરનો જ આસ્પેક્ટ છે, એ બી બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે। પણ અગત્યની વસ્તુ તો એ છે કે recognize the symptoms early on, isolate yourself and follow the rules, follow the precautions, ane jo eu karso to at least you can avoid, ane aa je vaccine no issue atyare india ma che ke enough vaccine available nathi ke pachi vaccine ni side effect che, to hopefully government can address it ane they can ramp up the production and try to distribute in a different way। apne chicago ma jare pandemic ni first moti surge aavi thi tyare tumne yaad hoy to McCormick place ma government e 2500 bed army e ek athwadiya ma ubha karya tha, right? Atyare Ahmedabad ma government e kharekhar army ne ke koi bhi ઓર્ગેનાઇઝેશન વિચ કેન ઇફેક્ટિવલી ક્રિએટ બેડ્સ, કારણ કે પરિસ્થિતિ એ છે કે હોસ્પિટલના બેડ્સ અવેલેબલ નથી, ઓક્સિજન અવેલેબલ નથી, પણ મારી દ્રષ્ટિએ તો ઇન્ડિયામાં ઇઝ રિક્વાયર્ડ ફોર આઇસોલેશન, ફોરગેટ અબાઉટ ઇફ યુ ડોન્ટ હેવ એનીથિંગ, પીપલ ફાઇન્ડ અ બેડ વેર ધે કેન ગેટ અવે ફ્રોમ હોમ, ધે વોન્ટ ઇન્ફેક્ટ પીપલ એટ હોમ। હા, સી અહીંયા તો શું છે કે યુ કેન આઇસોલેટ યોરસેલ્ફ ઇન યોર હાઉસ, રાઈટ? ઇન ઇન્ડિયા વેરી ડિફિકલ્ટ। અને ઇન્ડિયામાં શું છે, હવે ગરમી શરૂ થઈ ગઈ ને એટલે પીપલ કોંગ્રેગેટ, ઘરમાં જઈને એર કન્ડિશન ચાલુ કરીને બધાને બેસવું હોય, હવે એક જ રૂમ હોય એર કન્ડિશન વાળો એટલે બધા એમાં જઈને બેસવાના, એટલે અમેરિકામાં જેમ ઠંડીમાં વધે છે એમ ત્યાં આગળ ગરમીમાં કદાચ વધશે। એટલે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ આઇસોલેટ એન્ડ કીપ ધ ડિસ્ટન્સ, પણ આઈ થિંક ગવર્મેન્ટ રિયલી હેઝ ટુ work on a multiple levels, you know, including the treatment part and especially
જે લોકોને ટ્રીટમેન્ટ અવેલેબલ નથી, જે લોકોને ઓલરેડી કોરોના થઈ ગયું છે અને એમને ટ્રીટમેન્ટની જરૂર છે, એમના માટે ઇમરજન્સી બેડ્સ, ઇમરજન્સી ઓક્સિજન, ઇમરજન્સી દવાઓ, એ બધું બહુ અગત્યનું છે. અને જો થશે તો પછી ઘણી લાઈવ્સ બચી શકે છે, કારણ કે અત્યારે તો ઘણા લોકોને ટ્રીટમેન્ટ પણ અવેલેબલ નથી. પણ હવે તો ધેટ ઇઝ ધ રિયાલિટી ઓફ ધ સિચ્યુએશન ઇન ઇન્ડિયા રાઈટ નાઉ. યા, અને ઇટ્સ અ પ્રોબ્લેમ ઓફ લોજિસ્ટિક્સ એન્ડ ઓલ. આપણી સાથે અહીંયા રાકેશભાઈ ઇઝ લિસનિંગ ટુ અસ, સો આઈ એમ ગોઇંગ ટુ આસ્ક હિમ ઇફ એનીથિંગ એલ્સ હી વુડ લાઈક અસ ટુ કવર. રાકેશ, ઓકે, હી સેડ લોજિકલી મેન્ટલી એવરીવન હેઝ ટુ પ્રિપેર, એન્ડ ધ પોઈન્ટ ઇઝ ધેટ યુ ડોન્ટ ગો આઉટ, આઇસોલેટ યોરસેલ્ફ, સેનિટાઇઝ યોરસેલ્ફ. ગુડ. Okay, Rakesh is also saying that we need to follow the same routine, strict discipline, you know, and don't sort of go out at all. Stay home, isolate, wear mask, wash your hands, and follow science more so than wisdom of the Swami. I hate to say it this way, but I am a believer in science. There is a science to this virus and vaccine. Please be extra careful. Not that it is deadly for everybody, because a lot of people are recovering, which is a very positive sign. A lot of people have mild symptoms, which is good, but be extra careful. That's all. તમે શું કહો છો? Closing remark. ક્લોઝિંગ રિમાર્ક તો સૌથી પહેલા તમે કહ્યું એમ કે 80-90% માણસોમાં તો કઈ વાંધો નથી આવવાનું. જે સાધારણ 5% ઓછા લોકો છે જેમને કદાચ ઘણી તકલીફ થઈ શકે છે, એટલે ઓવરઓલ પબ્લિક માટે તો ઇટ ઇઝ દે આર ગોઈંગ ટુ બી ઓકે. પણ છતાં પણ એ કયા 5% છે અને કયા 90% છે એ કેવું મુશ્કેલ છે અમે વાત કરી બધી. એટલે 100-100% કાળજી રાખવી પડે. બધાએ ટોટલ પ્રિકોશન્સ લેશે તો ઇન્ડિયા કેન વિન ધીસ બેટલ. અને અત્યારે પરિસ્થિતિ એવી થઈ છે કે ઇન્ડિયાની જે રોલ છે ઇન ધ વર્લ્ડ હેઝ બીન મેગ્નિફાઈડ. પીપલ લુક એટ ઇન્ડિયા નાઉ ટુ સી વોટ દે આર ડુઈંગ. એટલે આપણે બી બીજા વર્લ્ડને બી એક પ્રકારનું ઉદાહરણ આપવાની જરૂર છે કે ભાઈ આ બી this is a very serious છે, છતાં બી વી કેન કન્ટ્રોલ ઇટ. And we can control it by modifying countries who can produce their own vaccine, and India is producing our own vaccine, right? So that's exactly why people look up to India. Yes. And if this thing gets out of hand, to e sacho message nahi, par I think eventually we'll win this battle. Par atyar no samay, next 2 months, I think be extra careful. Ave Satu bhai, every week અઠવાડિયામાં 2 વાર ટ્રેનમાં બેસનારા માણસ છેલ્લા 1 વર્ષમાં ઘરની બહાર નથી નીકળ્યા. ધેટ ટેલ્સ યુ હાઉ ઇમ્પોર્ટન્ટ ધ ડિસિપ્લિન ઇઝ. એન્ડ વી હેવ ટુ ડુ ઇટ. ઇફ હી કેન ડુ ઇટ, ઇફ પીપલ લાઈક હિમ હુ આર સો એક્ટિવ ઇન પબ્લિક લાઈફ કેન આઇસોલેટ ધેમસેલ્સ, ધેર ઇઝ નો રીઝન કે ભાઈ આપણો એવરેજ માણસ કેનોટ આઇસોલેટ હિમસેલ્ફ. ઓફકોર્સ એમ્પ્લોયમેન્ટ ઇશ્યુઝ ને બીજી બધા આમાં તો ઘણા ફેક્ટર્સ છે. અને પોલિટિશિયન્સ કેન એડ્રેસ સમ ઓફ ધોઝ ઇશ્યુઝ. પણ છતાં બી બને ત્યાં સુધી આપણે કાળજી રાખીને નિયમો ફોલો કરી અને આની સામે લડવાનું છે. થેન્ક યુ દિનકરભાઈ, થેન્ક યુ ફોર ટેકિંગ ટાઈમ ફ્રોમ યોર બિઝી સ્કેડ્યુલ ટુ કમ એન્ડ ટોક ટુ મી અબાઉટ ધીસ મેસેજ ટુ અવર ફ્રેન્ડ્સ એન્ડ રિલેટિવ્સ એન્ડ પીપલ ઇન ગુજરાત એન્ડ ઇન્ડિયા. એન્ડ વન્સ અગેન I request all of them with folded hand to take care of themselves. We all need them. We want them to live longer, avoid suffering, and it can only come from strong discipline. Don't panic to some extent. Take it as it comes. You'll be all right. Thank you. Thank you. Thank you. See you soon. Bye-bye.